सुपर फास्ट અને હું છું આપની સાથે હિતવે નજર કરીએ તમામ ખબરો પર। नोटबंदी मुद्दे केंद्र सरकार ने सौथी मोटी राहत। नोटबंदी ना नोटिफिकेशन में कोई त्रुटि नहीं। नोटबंदी अंगेनी 58 अरजीओ एससीए फगावी। एससी मुजब सरकार ने आरबीआई साथे 6 महीना बातचीत थई हती। राजकोट में बेड़ी मार्केटिंग यार्ड में जीरा ना ऊंचा भाव बोलाया। एक मण जीरा ना भाव 6300 रूपया मळ्या। वेपारी आगेवानो ना मते ऐतिहासिक भाव। खेडूतो में खुशी। पलताणा में तोड़फोड़ अंगे जैन समाज में रोष। जैन लईने सुरेन्द्रनगर धांगध्रा तीर्थ रक्षा समिति बपोरे 12 वाग्या सुधी वेपारी बंध नु कर्यु एलान। जैन समाज सहित दरेक समाज आगेवानों बंद ने समर्थन। वेपारी और दुकानदारों बपोर सुधीना बंद ने स्वैच्छिक समर्थन आप्यु। राजकोट में शत्रुंजय महातीर्थ ने बचावा माटे जैन समाज की रेली। जेमा जैन समाज तमाम चारे फिरकाओ जोड़ाया। रेली मणियार दिरासर थी कलेक्टर कचेरी सुधी योजाई। प्राचीन पगलाओ ने नुकसान करनाराओ सामे कड़क पगला भरवानी मांग। नर्मदाना स्टेच्यू ऑफ यूनिटी में छेड़छाड़ करायेली टिकट झड़पाई। जनसंपर्क अधिकारी ने शंका जता कौभांडो थयो पर्दाफाश। 10,000 नी छेतरपिंडी नो गुनो दाखल। राजस्थान ना पाली पास सूर्यनगरी एक्सप्रेस ट्रेन ना 12 डब्बा पाटा पर उतरिया। दुर्घटना में 20 थी वधु लोको थया घायल। जोधपुर थी बांद्रा जई रही हती ट्रेन। वहली परोढे 3:27 बनी दुर्घटना। जोधपुर थी राहत ट्रेन कराई रवाना। उच्च अधिकारी पहुंचा घटनास्थले। जम्मू कश्मीर ना रजौरी में अंधाधुंध फायरिंग। एलओसी बॉर्डर नजीक आवेली डांगर विस्तार में फायरिंग में 3 लोगों की मौत तो 10 घायलों ने सारवार अर्थे हॉस्पिटल खसेड़ाया। नवा वर्ष की शुरुआत में हवामान निष्णात अंबालाल पटेले करी आगाही। जान्युआरी में गुजरात में थई शके छे मावठू। आ महीने ठंडी साथे मावठानो मां जान्युआरी की शुरुआत में रहेशे वादळछायु वातावरण। मावठा ने कारण खेती ना पाक ने थई शके छे असर। जान्युआरी में केटलाक विस्तारों में मावठा की शक्यता। राज्य में ठंडा पवन साथ हाड थी जती ठंडी। हवामान विभागे करी आगाही। हजी गगड़शे ठंडी नो पारो। 6.2 डिग्री साथ नलिया राज्य नो सौथी ठंडो विस्तार। माउंट आबू में कातिल ठंडी यथावत। गाड़ियों पर जाम्यो बरफ। हाड़ थीजवती ठंडी ने वच्चे सहेलाणियों ने भीड़। दिल्ली में ठंडी नो चमकारो वध्यो। लोग गरम वस्त्रों में जोवा मळ्या। ठंडी थी बचवा लोगोए बॉनफायर नो लीधो सहारो। दिल्ली में वहली सवारे धुम्मसभर्यु वातावरण जोवा मळ्यु। लो विजिबिलिटी ना कारणे वाहन चालकों ने भारे मुश्किली। लोको कड़कड़ती ठंडी में जॉगिंग करता जोवा मळ्या। भावनगर में पालीतराणा धार्मिक प्रसंग में लोगों ने थयु फूड पॉइजनिंग। 200 थी वधु लोगों ने थई असर। तमाम हॉस्पिटल में सारवार अर्थे दाखल। राजकोट ईडीओ 4 गामों आरोग्य केन्द्र नु सरप्राइज चेकिंग कर्यु। लोधिका आरोग्य केन्द्र नो स्टाफ घरे होवानो सामे आव्यु। गैरहाजर स्टाफ ने फटकाराई नोटिस। મહેસાણાના આસુડા ગામનું જશમલનાથજી મંદિર સુવિધાઓથી છે સજ્જ। પુરાતત્વ વિભાગે રૂપિયા 32.41 લાખના ખર્ચે કામગીરી શરૂ કરી। 800 વર્ષ પ્રાચીન મંદિરમાં મુખ્ય દ્વાર પાણીની પરબ તેમજ શૌચાલયની કામગીરી શરૂ કરાઈ। વર્ષ 2023માં પૌરાણિક મંદિરનું કામ થશે પૂર્ણ। સુરતના જાણીતા બિલ્ડર્સ રાજહંસ ગ્રુપ સામે સીબીઆઈએ ગુનો દાખલ કર્યો। બીઓબી બેંક સાથે 76 કરોડની ઠગાઈનો આરોપ। ગ્રુપે 84.95 કરોડની લોન સામે માત્ર 5 કરોડની ભરપાઈ કરી। વર્ષ 2020માં બેંકે ગ્રુપને નોટિસ મોકલી છતાં ચુકવણી ન થતાં જિલ્લા કલેક્ટરને સરફેસી એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની રજૂઆત કરાઈ। કલેક્ટરની મંજૂરી બાદ કાર્યવાહી ચાલુ। મહેસાણાના બિલ્ડરના આઈસીઆઈસીઆઈ બેંક એકાઉન્ટમાં ખાતામાંથી 37 લાખ રૂપિયા થયા ડેબિટ। ઉર્વી કન્સ્ટ્રક્શન કંપનીના બિલ્ડર સાથે થઈ છેતરપિંડી। ફરિયાદીએ ઠગાઈની ફરિયાદ નોંધાવી। અમદાવાદના શાહપુરમાં વહેલી સવારે એક મકાનમાં લાગી આગ। 3 લોકોના થયા મોત। આગનું કારણ અકબંધ। ફાયર બ્રિગેડે આગ પર મેળવ્યો કાબૂ। નવસારીના નેશનલ હાઈવે નંબર 48 પર કાર અને ટ્રક વચ્ચે અકસ્માત। કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા થયો અકસ્માત। કારમાં સવાર ઇજાગ્રસ્ત લોકોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા।
નવસારીમાં પોલીસની બસને દાંડી રોડ પાસે નડ્યો અકસ્માત. બસ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા થયો અકસ્માત. 2-3 ઘાયલ પોલીસ જવાનોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. ડાંગ જિલ્લામાં એનઆરઆઈ મહિલાએ વઘઈ પોલીસ સ્ટેશનમાં ચોરી અને લૂંટની ફરિયાદ દાખલ કરાવી ઘરમાંથી રોકડ સહિતના મુદ્દામાલની થઈ ચોરી. એનઆરઆઈ મહિલા વતન પતિના મૃત્યુ બાદની અંતિમ ક્રિયા માટે આવી હતી. મહિલા પોતાના પુત્રને હોસ્ટેલ મૂકવા ગઈ તે સમયે ચોરીનો બનાવ બન્યો. 200 જેટલી પેનડ્રાઈવમાં પતિ સાથેના અંગત ફોટા અને વિડીયોને લઈને ફરિયાદી મહિલા ચિંતિત થઈ આ બાબતે ઝડપી તપાસ અંગે ગૃહમંત્રી હર્ષ સંઘવીને અરજ કરી. અમદાવાદમાં માતાએ 3 મહિનાની બીમાર પુત્રીની હત્યા કરી સિવિલ હોસ્પિટલમાંથી પુત્રીને નીચે ફેંકી. શાહીબાગ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી શરૂ કરી તપાસ. સુરેન્દ્રનગર એલસીબી પોલીસે વિસનગરમાંથી જુગારીઓ ઝડપ્યા. રોકડ, 23 મોબાઈલ, 8 કાર સહિત કુલ રૂપિયા 30.77 લાખના મુદ્દામાં 27 ધરપકડ. ખેડાના પરસાતજ ગામ પાસે અકસ્માત. ટ્રક ચાલકે ગાયો અને ભેંસો સહિત વાહનોને લીધા અડફેટે. ખાતરજ ચોકડીથી ખેડા તરફ પૂરપાટ જતો હતો ટ્રક ચાલક અને ટ્રક ચાલકને લોકોએ ચખાવ્યો મીઠીપાન. દ્વારકાના ભાણવડમાં 12 ભેંસો ભરેલો ટ્રક ઝડપાયો. ટ્રકમાં પશુ માટે ઘાસચારો અને પાણીની વ્યવસ્થા પણ ન હતી. સ્થાનિકો ટ્રક પોલીસ સ્ટેશન લઈ જતા પોલીસે તપાસ હાથ ધરી. અમદાવાદ સીજી રોડ પર 5 વાહનોમાં લાગી આગ. ગઈકાલે રાત્રે લાગી હતી આગ. એક સાથે 5 વાહનોમાં લાગેલી આગ પર કાબુ મેળવાયો. અમદાવાદમાં કૃષ્ણનગર હીરાવાળી રોડથી ગાયોને કતલખાને લઈ જતી કાર પકડાઈ. સ્થાનિકોએ ગાયોને બચાવી કસાઈઓ ભાગવા જતા ઝડપાયા. આજથી બીજેપી યુવા મોરચાની સુશાસન યાત્રાનો પ્રારંભ થશે. યુવા મોરચા રાષ્ટ્રીય અધ્યક્ષ તેજસ્વી સૂર્યા યાત્રાની શરૂઆત કરાવશે. સુશાસન યાત્રા કરી અલગ અલગ સ્થળની મુલાકાત લેશે તેજસ્વી સૂર્યા. લોકોના પ્રશ્નો જાણી સરકાર સુધી પહોંચાડી સમસ્યાનો ઉકેલ લાવશે. અમદાવાદમાં અટલ ફૂટઓવર બ્રિજ પર વધ્યો લોકોનો ધસારો. મુલાકાતીઓની સંખ્યા વધતા ફૂટઓવર બ્રિજ કરાયો બંધ. એમસીએ તકેદારીના ભાગ રૂપે ફૂટઓવર બ્રિજ કરાવ્યો બંધ. અમદાવાદમાં ફ્લાવર શોમાં મોટી સંખ્યામાં ઉમટ્યા લોકો. મુલાકાતીઓના ધસારાને લઈને સમય લંબાવાયો. સવારે 9 થી રાત્રે 10 વાગ્યા સુધી ફ્લાવર શો રહેશે ખુલ્લો. ફ્લાવર શોમાં હાર્ટ શેપનું ફ્લાવર ગેટ અને યોગાસન સહિત સ્કલ્પચર બનાવ્યા. આકર્ષણનું કેન્દ્ર બન્યા G20 થીમ અને આઝાદી કા અમૃત મહોત્સવ થીમ પર કરાયું સ્કલ્પચર. G20 થીમ અને આઝાદી કા અમૃત મહોત્સવનું કરાયું થીમ સ્કલ્પચર. 12 જાન્યુઆરી સુધી ચાલશે ફ્લાવર શો. અમદાવાદના ફ્લાવર શોમાં જાડા ધાન્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા. યર ઓફ મિલ્ટ્રેસના સમર્થન અર્થે કરાયું જાડા ધાન્યનું પ્રદર્શન. જાડા ધાન્યની સેલ્ફી વોલ આકર્ષણનું કેન્દ્ર. જામનગરમાં 2023ના પ્રારંભે 56 ભોગ પુષ્ટિ માર્ગે હવેલી સંપ્રદાય અન્નકૂટ દર્શનનું આયોજન કર્યું. 36 વર્ષ બાદ યોજાયો અન્નકૂટ. અન્નકૂટ દર્શનનો લાભ લેવા ભક્તો હવેલીમાં ઉમટ્યા. વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી. લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી. ગીર સિવાયના સ્થળો પર સિંહ દર્શનનો માણી શકાશે લાહવો. રાજકોટના માંડા ડુંગર, જસદણ તેમજ જેતપુર જંગલ વિસ્તાર સુધી લાયન ટેરિટરી થશે. ગુજરાત પ્રથમ મહિલા મુખ્ય સચિવ મંજુલા સુબ્રમણ્યમનું વડોદરામાં થયું નિધન. છેલ્લા લાંબા સમયથી હતા તેઓ બીમાર. 1972ની બેચના આઈએએસ અધિકારી હતા મંજુલા સુબ્રમણ્યમ. દિલ્હીમાં દીકરી સાથે બર્બરતા. કાર સવાર યુવકોએ 5 યુવક સહિત દીકરીને 4 કિલોમીટર સુધી ધસડી દીકરીનું થયું મોત. દીકરી સાથે દુષ્કર્મ થયાનો પરિવારનો આરોપ. સુલતાનપુરીનો પીડિત પરિવારની ન્યાયની માંગ. પરિવારે કહ્યું કે પોલીસે પોસ્ટમોર્ટમ કર્યા વિના જ કહ્યું કે દુષ્કર્મ થયું નથી. દિલ્હીમાં મહિલા આયોગ એક્શનમાં. દિલ્હી પોલીસે પાઠવ્યું સમન્સ. આંધ્રપ્રદેશમાં તેલુગુ દેશમ પાર્ટીના નેતાની રેલીમાં ફરી નાસભાગ. ચંદ્રબાબુ નાયડુની રેલીમાં ફરી નાસભાગ થતા 3 લોકોના મોત. આર્મી ચીફ જનરલ મનોજ પાંડે એલઓસી પર કરી નવા વર્ષની ઉજવણી. સૈનિકો સાથે સમય વિતાવી ઉજવ્યું નવું વર્ષ તથા હાઈ એલ્ટીટ્યુડ પોસ્ટનું કર્યું નિરીક્ષણ.
મહારાષ્ટ્રના નાસિકમાં સ્ટીલ ફેક્ટરીમાં લાગી આગ, બોઇલર ફાટતા લાગી આગ. ઘટનામાં બે લોકોના મોત, તો બે લોકોની હાલત ગંભીર. જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં આતંકી હુમલામાં 4 લોકોના મોત, તો 8 લોકો થયા ઘાયલ. ટાર્ગેટ કિલિંગની ઘટના આવી સામે, સુરક્ષા દળોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું. રાજસ્થાનના સિકરમાં માર્ગ અકસ્માત, પિકઅપ વેન અને ટ્રક વચ્ચે થઈ ટક્કર, અકસ્માતમાં 8 લોકોના થયા મોત. પ્રધાનમંત્રી મોદી 3 જાન્યુઆરી 108મી ભારતીય વિજ્ઞાન કોંગ્રેસને સંબોધિત કરશે. આ વર્ષનો મુખ્ય વિષય મહિલા સશક્તિકરણની સાથે વિકાસ માટે વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક. તુનિશા કેસ અંગે શ્રીજાનના પરિજનો સંબોધશે પ્રેસ કોન્ફરન્સ. તુનિશાના પરિવારે શ્રીજાન પર ધર્મ પરિવર્તન કરાવવાના લગાવ્યા છે આરોપ. પ્રેસ કોન્ફરન્સ યોજી શ્રીજાનના પરિજનો આપશે જવાબ. ઝારખંડમાં સમય શિખરજીને પર્યટન સ્થળ શહેર તરીકે જાહેર કરતા જૈન સમુદાયમાં રોષ. દિલ્હી અને મુંબઈમાં કરાયો વિરોધ પ્રદર્શન. ઝારખંડ સરકાર નિર્ણય પરત લે તેવી માંગ. મથુરામાં શાહી ઈદગાહ મામલે આજે થશે સુનાવણી. ઈદગાહ મસ્જિદનો સર્વે કોણ કરશે તે અંગે લેવાશે નિર્ણય. 20 જાન્યુઆરી સુધી ચાલશે સર્વે. ઋષભ પંતના અકસ્માત અંગે હરિદ્વાર પોલીસે કર્યો મોટો ખુલાસો. કહ્યું ઓવર સ્પીડિંગ કે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કારણે નથી થયું અકસ્માત, જોકુ આવી જતા સર્જાઈ હતી દુર્ઘટના. ભારતીય ક્રિકેટર ઋષભ પંતના સ્વાસ્થ્યમાં સુધારો. ઋષભ પંતને આઈસીયુમાંથી પ્રાઇવેટ વોર્ડમાં શિફ્ટ કરાયા. કાર અકસ્માત થતા મેક્સમાં દાખલ થયા હતા ઋષભ પંત. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ ઋષભ પંતના ખબર અંતર પૂછ્યા. દહેરાદૂનના મેક્સ હોસ્પિટલમાં જઈને પરિજનો સાથે તેમણે કરી મુલાકાત. ઋષભ પંતની તબિયતમાં આવી રહ્યો છે સુધાર. ઓસરી ચટ્ટી કાંડમાં 3 જાન્યુઆરીએ જુબાની આપશે માફિયા મુક્તાર અંસારી. જુબાની સમયે બ્રિજેશ સિંહ સાથે થશે સામનો. 2001માં મુક્તાર અંસારીના કાફલા પર હુમલો કર્યાનો બ્રિજેશ સિંહ પર લગાવ્યો છે આરોપ. ઉત્તરપ્રદેશના શામલીમાં 5 જાન્યુઆરીએ રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાનું આયોજન. કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ નસીમુદ્દીન સિદ્દીકીએ તૈયારીઓનું કર્યું નિરીક્ષણ. દેશ તોડવાની રાજનીતિનો બીજેપીએ લગાવ્યો આરોપ. ઉત્તરપ્રદેશના સહારનપુરમાં જબરદસ્તી ધર્માંતરણ કરાયાનો કિસ્સો આવ્યો સામે. બજરંગ દળના કાર્યકરોએ કરી પીડિત પરિવારની મુલાકાત. મિર્જાપુરના રાયપુર ગામનો છે મામલો. ઉત્તરાખંડમાં બાજપુરના ઓમપ્રકાશે કરી અનોખી યાત્રા. પગરખાની માળા પહેરી ટ્રેનમાં દિલ્હી પહોંચ્યા ઓમપ્રકાશ. પીએમઓ અને રાષ્ટ્રપતિ ઓફિસ પહોંચી આપ્યું આવેદનપત્ર. દીકરીઓ સામે થતા અપરાધો અંગે નોંધાવ્યો વિરોધ. ઉત્તરપ્રદેશમાં લખીમપુરના બિજવાનમાં CHCમાં દર્દીઓને થઈ હાલાકી. ફરજ પર રહેલા આરોગ્યકર્મીઓ કામથી રહ્યા અળગા. ફરિયાદ બાદ રોષે ભરાયેલા આરોગ્યકર્મીઓએ પોલીસ ચોકીમાં કરી મારામારી. મહારાષ્ટ્રના નાસિકમાં પોલી ફિલ્મ ફેક્ટરીમાં થયો વિસ્ફોટ. ફેક્ટરીમાં વિસ્ફોટ બાદ લાગી આગ. ફેક્ટરીમાં આગ લાગતા 2 લોકોના મોત. ઉત્તરપ્રદેશના દુધવા ટાઈગર રિઝર્વમાં પ્રવાસીઓની ભીડ ઉમટી. જંગલ સફારીની મજા માણી નવા વર્ષની લોકોએ કરી ઉજવણી. ફૂટા કુવા પાસે જોવા મળ્યો વાઘ. મેરઠના એક જ્વેલર્સને મળ્યો શ્રીનિકા મોસ્ટ ડાયમંડ સેટ ઓન એ વોચનો ખિતાબ. 17,524 પ્રાકૃતિક અને હાથથી ઘડાયેલો હીરા જડિત ઘડિયાળ જેનો વજન છે માત્ર 377 ગ્રામ. ભારત બાંગ્લાદેશની સરહદ પર યોજાયો કાર્યક્રમ. કિશનગંજની 152મી બટાલિયને કરેલા આયોજનમાં સૈનિકોએ દોડવા લીધો ભાગ. બિહારના વૈશાલીમાં નશામાં ધૂત યુવકોએ રસ્તાના કિનારે ઉભેલા લોકોને કચડવાની કરી કોશિશ. સીસીટીવીમાં કેદ તસવીરો. પોલીસે 2 યુવકોની કરી ધરપકડ. મધ્યપ્રદેશમાં નવા વર્ષે નોકરીઓનું ઘોડાપૂર. 12,727 પદો માટે કરાશે ભરતી. ટીચર્સથી લઈને પટવારી, જેલ પ્રહરી અને વનરક્ષક સુધીની બમ્પર વેકેન્સી. ઉત્તર કોરિયાના કિમ જોંગ અમેરિકાના નિશાને. કિમે કહ્યું કે અમેરિકા દક્ષિણ કોરિયા અને જાપાનની સાથે સહયોગ મજબૂત કરવાના બહાને નાટોને એશિયાઈ સંસ્કરણની તૈયારીમાં. આફ્રિકાના યુગાન્ડાના કપાલા શહેરના શોપિંગ મોલ પાસે નવા વર્ષના જશ્ન દરમિયાન ભાગદોડ વચ્ચે દુર્ઘટનામાં 9 લોકોના મોત, તો કેટલાય લોકો થયા ઘાયલ.
જશ્ન પૂરો થયા બાદ ભાગદોડ મચી જેમાં 5 લોકોના તાત્કાલિક મોત થઈ ગયા અને કેટલાય ઘાયલોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. વધુ 4 ઘાયલોને સારવાર દરમિયાન તોડ્યું હતું. લેબનાનના સેલાટામાં સમુદ્ર તટની પાસે ગેરકાયદે પ્રવાસીઓને લઈ જતું જહાજ ડૂબ્યું, જેમાં 2 પ્રવાસીઓના થયા મોત. રેસ્ક્યુ ઓપરેશન કરી 232 લોકોને સુરક્ષિત બચાવાયા. અફઘાનિસ્તાનની રાજધાની કાબુલમાં નવા વર્ષના જશ્ન દરમિયાન દુર્ઘટના. અહીંના સૈન્ય હવાઈ અડ્ડા પર ભીષણ બ્લાસ્ટ થયો, જેમાં 10 લોકોના મોત થયા અને 8 લોકો ગંભીર રીતે ઘાયલ. યુક્રેનમાં લુહાન્સ્કના પેરાવોમાઇસ્કના શહેરની હોસ્પિટલમાં ફાયરિંગ. યુક્રેનિયન સૈનિકોએ ફાયરિંગ કરતા 6 લોકોના મોત. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ ઇઝરાયલના પીએમ બેન્જામિન નેતન્યાહુનો કર્યો વિરોધ. ઝેલેન્સ્કીએ ફિલિસ્તીની ક્ષેત્રોના કબજા પર યુએન મહાસભાના પ્રસ્તાવને વિરુદ્ધ મતદાન કરવાની અપીલને રદ કરી. યુક્રેનને હથિયારોની આપૂર્તિ માટે ઇઝરાયલથી સંમતિ નહીં. રિપોર્ટ મુજબ નેતન્યાહુ અને ઝેલેન્સ્કી વચ્ચે ટેલિફોન પર થઈ હતી વાતચીત. યુક્રેનના કિરોવાહદા, પોલ્ટવા, ચરકાસી અને ખાર્કીવમાં હવાઈ હુમલા થતા સાયરન વગાડાઈ મોડી રાત્રે ચેતવણી જાહેર કરાઈ. યુક્રેનવાસીઓને એલર્ટ કરાયા. પાકિસ્તાની સેનાએ દેશના ઉત્તર પશ્ચિમી ખૈબર પખ્તુનખવા પ્રાંતના બન્નુ જિલ્લામાં ચલાવ્યું એક અભિયાન. 4 આતંકીઓને ઠાર કરાયા. આ કાર્યવાહીમાં સેનાનો એક જવાન પણ શહીદ થયો. મોરક્કોએ ચીનથી આવેલા તમામ યાત્રીઓ માટે દેશમાં લગાવ્યું પ્રતિબંધ. મોરક્કોએ ચીનમાં આવેલી કોરોનાની નવી લહેરથી બચવા ઉઠાવ્યું મહત્વનું પગલું. ઉત્તર કોરિયાએ જાપાનના સાગરની તરફ બેલેસ્ટિક મિસાઇલનું પરીક્ષણ કર્યું. ઓછા અંતરની 3 બેલેસ્ટિક મિસાઇલનું કરાયું પરીક્ષણ. બેલેસ્ટિક મિસાઇલોએ 350 કિલોમીટરની ભરી ઉડાન, જે 100 કિલોમીટરની અધિકતમ ઊંચાઈ સુધી પહોંચી ગઈ. દક્ષિણ કોરિયાની સેનાના હવાલાથી મળ્યો રિપોર્ટ. એશિયાના 2 ચીર પ્રતિદ્વંદી રાષ્ટ્રોની વચ્ચે એકબીજાના પરમાણુ ઠેકાણાઓના લિસ્ટની આપ લે કરાઈ. આ બંને દેશોમાં ભારત અને બીજું પાકિસ્તાન. અગાઉ પણ ભારત અને પાકિસ્તાન એકબીજાની જેલોમાં કેદ નાગરિકો અને માછીમારોનું લિસ્ટ પણ એકબીજાને સોંપ્યું હતું. વિદેશ મંત્રી એસ જયશંકર 3 જાન્યુઆરી સુધી સાયપ્રસ અને ઓસ્ટ્રિયાના પ્રવાસે. ઓસ્ટ્રિયામાં વિદેશ મંત્રી યુરોપિયન અને આંતરરાષ્ટ્રીય મામલાના ઓસ્ટ્રિયાઈ સંઘીય મંત્રી એલેક્ઝાન્ડર શાલનબર્ગને મળશે. ગુજરાતમાં કોરોનાના કેસ 24 કલાકમાં કોરોનાના 3 કેસ નોંધાયા. રાજ્યમાં કોરોનાથી એક પણ મોત નહીં. 3 વ્યક્તિઓ કોરોનાથી સ્વસ્થ થયા. રાજ્યમાં કોરોનાના કુલ એક્ટિવ કેસ 43. 24 કલાકમાં દેશમાં 173 કેસ નોંધાયા. 2 લોકોના નિપજ્યા મોત. 207 લોકો સ્વસ્થ થયા, જ્યારે 36 એક્ટિવ કેસ. કેરળમાં 24 કલાકમાં કોરોના વાયરસના નવા 52 કેસ નોંધાયા. કેરળમાં કોરોનાથી એક વ્યક્તિનું મોત, જ્યારે 58 લોકો થયા સ્વસ્થ. કેરળમાં હાલ 1000થી વધુ એક્ટિવ કેસ. મહારાષ્ટ્રમાં 24 કલાકમાં કોરોનાના 16 નવા કેસ સામે આવ્યા. કોરોનાથી એક પણ મોત નહીં. મહારાષ્ટ્રમાં કોરોનાના કુલ 161 એક્ટિવ કેસ, જ્યારે 19 લોકો સ્વસ્થ થયા. કર્ણાટકમાં 24 કલાકમાં નવા 34 કેસ નોંધાયા. કોરોનાથી એક પણ વ્યક્તિનું મોત નહીં. 50 લોકો રિકવર થયા. કર્ણાટકમાં એક્ટિવ કેસની સંખ્યા 300ને પાર. રાજધાની દિલ્હીમાં કોરોનાના નવા 11 કેસ નોંધાયા. કોરોનાથી એક પણ મોત નહીં. છેલ્લા 24 કલાકમાં 8 વ્યક્તિઓ થયા રિકવર. હાલ 42 એક્ટિવ કેસ. વિશ્વમાં કોરોના વાયરસ અત્યાર સુધીમાં કુલ 66,52,00,000થી વધુ કેસ નોંધાયા. દુનિયાભરમાં 66,96,000થી વધુ લોકોએ જીવ ગુમાવ્યો. 63,68,00,000થી વધુ લોકો થયા રિકવર. કોરોનાના આંકડા જાહેર નહીં કરવા પર ડબ્લ્યુએચઓએ ચીનને લગાવી ફટકાર. કહ્યું, વગર છુપાવે દુનિયા સમક્ષ મૂકવા પડશે કોરોનાના સાચા આંકડા. ચીનના શાંઘાઈમાંથી ડરામણા દ્રશ્યો સામે આવ્યા, જ્યાં એક મોટા હોલમાં ફક્ત ને ફક્ત મૃતદેહો રાખેલા નજરે પડ્યા. મોર્ચરીમાં એક દિવસમાં 10,000થી વધુ મૃતદેહો લવાયા. ચીનમાં કોરોનાથી પરિસ્થિતિ વધુ વણસી. શબઘરોની લઈને હોસ્પિટલના ઉંબરા સુધી મૃતદેહોના ઢગલા. હોસ્પિટલમાં સારવાર ન મળવાના કારણે થઈ રહ્યા છે મોત.
અમેરિકામાં અત્યાર સુધીમાં કુલ 10,26,00,000થી વધુ કેસ નોંધાયા, 11,00,000થી વધુ લોકોના કોરોનાથી મોત થયા, તો 9,95,00,000થી વધુ લોકો થયા રિકવર. ફ્રાન્સમાં કોરોનાના કુલ 3,93,00,000થી વધુ કેસ, અત્યાર સુધીમાં 1,61,000થી વધુ લોકોએ જીવ ગુમાવ્યો, 3,83,00,000થી વધુ લોકો થયા રિકવર. બ્રાઝિલમાં કોરોના વાયરસના કુલ 3,63,00,000થી વધુ કેસ, અત્યાર સુધીમાં 6,93,000થી વધુ લોકોના મોત, 3,66,00,000થી વધુ લોકો થયા રિકવર. રશિયામાં કોરોના વાયરસના કુલ 2,18,00,000થી વધુ કેસ, રશિયામાં અત્યાર સુધીમાં 3,93,000થી વધુના મોત, 2,00,000થી વધુ લોકો થયા સ્વસ્થ. સમાચાર સુપરફાસ્ટમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. ફાઉન્ડેશને કરી નવા વર્ષની અનોખી ઉજવણી, જરૂરિયાતમંદ બાળકોને ભેટ આપી રોજિંદા વપરાશની વસ્તુઓ, બાળકોના ચહેરા પર ખુશી લાવવા માટે પ્રયત્ન. દમણમાં લોકોએ કરી નવા વર્ષની ઉજવણી, હોટેલ, પાર્ટી પ્લોટ અને રિસોર્ટમાં પાર્ટીનું આયોજન, ડીજે અને સંગીતની ધૂન પર લોકો ઝૂમ્યા. દ્વારકાના વરવાડામાં એસઓજીએ કરી કાર્યવાહી, ગાંજાનું વેચાણ કરનાર 62 વર્ષીય વૃદ્ધને એસઓજીએ ઝડપી પાડ્યો. કાર્યવાહી દરમિયાન વૃદ્ધ પાસેથી 224 ગ્રામ ગાંજો મળી આવ્યો. દ્વારકામાં 31 ડિસેમ્બરની ઉજવણી સમયે 17 નબીરાઓ નશામાં ઝડપાયા. નશામાં 3 નબીરાઓએ ચલાવ્યા વાહન, અન્ય 14 લોકો હતા નશામાં ચોર. પોલીસે કાર્યવાહી કરી. ભાવનગરના સિહોરના સોનગઢમાં પતિએ જ પત્નીની કરી હત્યા, પતિએ હત્યાને આત્મહત્યામાં ખપાવવાનો કર પ્રયાસ, પોસ્ટમોર્ટમ રિપોર્ટથી પતિની ખુલી પોલ. પાટણમાં નવા વર્ષની શરૂઆતમાં તસ્કર મંદિર પંચમહાલના ગોધરા નગરપાલિકાના 4 ઝોનમાં 40 રોજમદાર સફાઈ કર્મીઓને કરાયા છૂટા. 4 માસનો પગાર બાકી અને નોટિસ આપ્યા વગર છૂટા કરાતા સફાઈ કર્મીઓ હડતાલ પર. પાલિકાના કાયમી સફાઈ કર્મીઓ હડતાલમાં જોડાયા. ગુજરાત વિદ્યાપીઠમાં મહાદેવ દેસાઈ સમાજસેવા પુરસ્કાર સમારોહ યોજાયો. કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત રહ્યા ઉપસ્થિત. સમાજસેવક મનસુખભાઈ સલ્લાએ વર્ષ 2022નો પુરસ્કાર એનાયત કરાયો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે પુરસ્કાર એનાયત કરાયો. તાપીના વ્યારા નાની ચીખલીમાં ટેમ્પો પલટ્યો. આદિવાસીઓના દેવસ્થાન દેવલી માળી જતો ટેમ્પો પલટા 2 બાળકોના મોત થયા, 15 ઘાયલો સારવાર હેઠળ. કોરોનાની સંભવિત લહેર અંગે કેન્દ્ર સરકારે લીધો નિર્ણય. ચીન સહિત અન્ય દેશોથી આવતા લોકો માટે આરટીપીસીઆર ટેસ્ટ ફરજિયાત. પાવાગઢમાં યોજાયેલ પંચમહોત્સવમાં ખુરશીઓ તૂટી. કિંજલ દવેના કાર્યક્રમમાં દર્શકોએ ખુરશીઓની તોડફોડ કરી. દર્શકો ખુરશીઓ પર ચડતા નાચતા હોય તેવો વિડીયો વાયરલ થયો. ભરૂચના ઉમલ્લા પોલીસ મથકના 2 જીઆરડીને સેવામુક્ત કરાયા. વહીવટી તથા ગેરશિસ્તના કારણે સેવામુક્ત કરવામાં આવ્યા. હેડક્વાર્ટર્સના જીઆરડી પીએસઆઈએ ઉમલ્લાના પીએસઆઈને પત્ર લખી જાણ કરી. સુરતમાં જૈન સમાજે યોજી મહારેલી. પાલીતાણામાં મંદિર તોડવાના વિરોધમાં અને શત્રુંજય પર્વત બચાવવા યોજાઈ રેલી. પાલીતાણામાં મંદિર નજીક દારૂ વેચાતા હોવાના કરાયા આક્ષેપ. મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો રેલીમાં જોડાયા. સંભવિત કોરોનાની લહેરની વચ્ચે આણંદ જિલ્લામાં કોરોનાનો પગ પેસારો. ખંભાતમાં કોરોનાનો 1 કેસ નોંધાયો. 3 માસ પહેલા 67 વર્ષીય વૃદ્ધા આવી હતી ખંભાત. બનાસકાંઠાના અંબાજીમાં યોજાઈ બેઠક. જિલ્લાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વહીવટી કર્મચારીએ કર્યું હતું આયોજન. પગાર વિસંગતતા અને ભરતીને લઈને કરાઈ ચર્ચા. રાજકોટમાં 56 વ્યક્તિઓએ બૌદ્ધ ધર્મનો કર્યો અંગીકાર. હિન્દુ ધર્મ છોડી વિધિવત રીતે કર્યો અંગીકાર. બૌદ્ધ દીક્ષા સમારોહમાં મોટી સંખ્યામાં લોકો હાજર. જામનગરમાં ખીજડા મંદિર ખાતે કૃષ્ણમણી મહારાજના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. વિશાળ સંખ્યામાં ભક્તો જોડાયા. કૃષ્ણમણી મહારાજના 59મા જન્મદિવસ નિમિત્તે રાજકીય સામાજિક આગેવાનો હાજર રહ્યા.
અમરેલીના ધારી રોડ પર સારહી તપોવન આશ્રમનો કરાયો શિલાન્યાસ. કથાકાર મુરારી બાપુના હસ્તે કરાયો શિલાન્યાસ. વૃદ્ધ આશ્રમમાં જરૂરિયાતમંદ વૃદ્ધોને વિનામૂલ્યે સાચવવામાં આવશે. પંચમહાલમાં મોરવા હડફના મોરામાં 58મું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. રાજ્યકક્ષાના શિક્ષણમંત્રી કુબેર ડિંડોરની અધ્યક્ષતામાં કરાયું આયોજન. પ્રદર્શનમાં કુલ 42 કૃતિઓ રજૂ કરાઈ. ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં મોરવા હડફના એમએલએ નિમિષાબેન સુથાર, કાલોલ એમએલએ ફતેસિંહ ચૌહાણે આપી હાજરી. સંકલન સમિતિ હોદ્દેદારો સહિત શિક્ષણ વિભાગના અધિકારીઓ પણ હાજરી આપી. પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવમાં સ્વયંસેવકોની સુવિધા માટે સાલોનની વ્યવસ્થા કરાઈ. સ્વયંસેવકો માટે 3 અલગ અલગ સાલોન ઉભા કરાયા. રોજના 15 સુધી વધુ સ્વયંસેવકો કરાવે છે હેર કટિંગ અને શેવિંગ. 80,000થી વધુ સ્વયંસેવકો માટે હેર સલોનની વ્યવસ્થા કરાઈ. આયોજન પણ એટલું અદભુત છે કે હેર કટિંગ માટે કે શેવિંગ માટે નથી લાગતી લાઈન. આ માઇક્રો મેનેજમેન્ટ જોઈ ચોંકી ઉઠે છે લોકો. અમદાવાદના જમાલપુર રિવરફ્રન્ટ રોડ પર ચાઇનીઝ દોરીથી એક કિશોર ઇજાગ્રસ્ત થયું. પિતા સાથે ટુ વ્હીલર પર જતો હતો યુવક. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ જીવલેણ સાબિત થયો. વડોદરામાં ઉત્તરાયણ પહેલા ચાઇનીઝ દોરીનો કહેર. નવાપુરા વિસ્તારમાં એક યુવકનું ચાઇનીઝ દોરી ઘસાવાથી મોત થયું. બાઇક પર સવાર 30 વર્ષીય યુવકના ગળાની તમામ નસ કપાતા મોત. નવસારીના ચિતાલી ગામે ખોદકામ દરમિયાન પૌરાણિક ખતરા તેમજ ચરણી સિક્કા મળી આવ્યા. ધના અને રૂપાના સ્થાનકને ધોળિયા સમાજના પૂર્વજો મનાય છે. આ સ્થળના વિકાસ અને લાઇબ્રેરી બનાવવા આયોજન કરાયું. સુરેન્દ્રનગરમાં પ્રાકૃતિક ખેતી કરી ખેડૂતે જામફળમાંથી કરી અઢળક કમાણી. 6-7 ટન જામફળનું ઉત્પાદન કરી મેળવી 3 લાખ જેટલી કમાણી. સુરેન્દ્રનગરના ખેડૂતે 1.5 એકર જમીનમાં શાકભાજી સાથે લખનૌના જામફળનું કર્યું વાવેતર. શિયાળામાં ગાય આધારિત ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરીને મેળવ્યું મબલક ઉત્પાદન. સુરતના નઘોઈ ગામે દીપડો દેખાયો. મોડી રાત્રે બાઇક સવાર યુવાનોની પાછળ દોડ્યો દીપડો. ગ્રામજનોએ ઓલપાડ વન વિભાગને કરી જાણ. દીપડાને પાંજરે પૂરવા વન વિભાગે તજવીજ હાથ ધરી. સમાચાર સુપરફાસ્ટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી. નમસ્કાર.